विद्युत प्रवाहनी उष्मीय असर प्रवृत्ति एक विद्युत कोष विद्युत बल्ब विद्युत कर्ण अने जोड़ाण माटेना तार लईने विद्युत परिपथ तैयार करो। आ प्रवृत्ति मात्र एक ज विद्युत कोष नो उपयोग करीने करवानी छे। विद्युत कर्णे खुली एटले के ऑफ स्थिति मां राखो। शुं विद्युत बल्ब प्रकाशे छे? ना, बल्ब प्रकाशित थतो नथी। हवे बल्ब नो स्पर्श करो। जो बल्ब उष्ण नथी। हवे विद्युत कणने जोड़ाणनी एटले के ऑन स्थिति मां लावो अने विद्युत बल्ब ने आश्रे एक मिनिट प्रकाशित थवा दो। फरीथी बल्ब नो स्पर्श करो। शुं तमने तेनी उष्णता मां कोई फेरफार नो अनुभव थाय छे? हाँ, हवे बल्ब उष्ण लागे छे। विद्युत कणने फरी खुली एटले के ऑफ स्थिति मां लावीने थोड़ी वार पछी फरीथी बल्ब नो स्पर्श करो। शुं हवे तमने बल्ब उष्ण लागे छे? ना, हवे बल्ब उष्ण लागतो नथी। प्रवृत्ति अहीं बताव्या मुजब विद्युत परिपथ तैयार करो। विद्युत कणने खुली एटले के ऑफ स्थिति मां राखो। आश्रे 10 सेंटीमीटर लंबाईनो निक्रोम धातुना तारनो टुकड़ो लईने बन्ने खिल्लीओ वच्चे बांधी दो। विद्युतना साधनोनो रिपेरिंग करती दुकान परथी तमने निक्रोमनो तार मळी जशे अथवा इलेक्ट्रिक हीटरनी नक्कामी थई गयेली कोइलनो निक्रोमनो तार पण वापरी शको छो। तारनो स्पर्श करो। हवे विद्युत कणनी जोड़ाणनी एटले के ऑन स्थितिमां लावीने विद्युत परिपथमां थोड़ी सेकंड माटे विद्युत प्रवाह वहेवा दो। हवे तारनो फरी स्पर्श करो। तार गरम लागे छे, बरोबर ने? तार पर हाथने लांबो समय अड़कावीने राखवो नहीं। विद्युत कणने फरी खुली एटले के ऑफ स्थितिमां लावीने थोड़ीक मिनिटो पछी फरीथी तारनो स्पर्श करो। आ स्थितिमां तार ठंडो थई गयेलो एटले के गरम लागतो नथी। आम आपणे विद्युत प्रवाहनी उष्मीय असर समझी शकीए छे। सावचेती, विद्युत कणने लांबो समय जोड़ाणनी स्थितिमां राखवी नहीं, कारण कि आ स्थितिमां विद्युत कोष झड़पथी नबळो पड़ी शके छे। ज्यारे तारमांथी विद्युत प्रवाह पसार थतो होय त्यारे ते गरम थाय छे। आ विद्युत प्रवाहनी उष्मीय असर छे। शुं तमे विद्युतना कोई एवा उपकरणो विचारी शको छो कि जेमां विद्युत प्रवाहनी उष्मीय असरनो उपयोग थतो होय? इस्त्री, इलेक्ट्रिक रूम हीटर, रसोई माटे वपराती विद्युत ओवन अने वॉटर हीटर जीवा साधनो विद्युत प्रवाहनी उष्मीय असर पर काम करे छे। तमे कदाच आ उपकरणो जोया ज हशे। इलेक्ट्रिक रूम हीटर अथवा रसोई माटे वपराता इलेक्ट्रिक हीटर जीवा उपकरणो तारनो गूंचळो धरावे छे। आ गूंचळाना तारने एलिमेंट कहे छे। तमे नोंध्यु हशे कि ज्यारे आ उपकरणोने विद्युतना सप्लाय साथे जोड्या बाद चालू एटले के स्विच ऑन करवामां आवे छे त्यारे तेमना एलिमेंट गरम लाल चोर थाय छे अने उष्मा उत्पन्न करे छे। विद्युतनी इस्त्रीमां आवेला एलिमेंटने बूझो जोई शकतो नथी। जो અહીં ઇસ્ત્રીના અંદરના ભાગમાં રહેલી કોઇલ આગળ જોયેલા ગૂંચળા કરતા સહેજ અલગ છે, તેને અબરખના બે પડની વચ્ચે રાખવામાં આવે છે। અબરખ તેમાંથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દેતો નથી, પરંતુ તેમાંથી ઉષ્મા ઉર્જાને પસાર થવા દે છે, જેથી આપણે કપડાને ઇસ્ત્રી પણ કરી શકીએ અને ઇલેક્ટ્રિક શોકથી પણ બચી શકીએ। પહેલીને ખબર છે
કે પાણી ગરમ કરવા માટેનું તેમાં મૂકવાનું હીટર, હોટ પ્લેટ, ઇસ્ત્રી, ગીઝર, ઇલેક્ટ્રિક કેટલી, હેર ડ્રાયર વગેરે વિદ્યુતના ઉપકરણો તેમની અંદરના ભાગમાં એલિમેન્ટ ધરાવતા હોય છે. પાણી ગરમ કરવા માટેનું તેમાં મૂકવાના હીટરનો ઉપયોગ ખૂબ જ જોખમ ભર્યો છે, માટે તેનો ઉપયોગ ના કરતા ઇલેક્ટ્રિક ગીઝરનો ઉપયોગ કરવો જોઈએ. તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો તેની બનાવટમાં વપરાયેલા દ્રવ્ય પર તારની લંબાઈ તથા જાડાઈ એટલે કે આડછેદના ક્ષેત્રફળ પર આધાર રાખે છે. આથી જુદી જુદી જરૂરિયાત મુજબ જુદા જુદા દ્રવ્યના અને જુદી જુદી લંબાઈ તથા જાડાઈના તારનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યુત પરિપથમાં જોડાણ માટે વપરાતા તાર સામાન્ય રીતે ગરમ થઈ જતા નથી. બીજી બાજુ કેટલાક વિદ્યુત ઉપકરણોમાં વપરાતા ઘટકો એટલા બધા ગરમ થઈ જાય છે કે તેઓને સહેલાઈથી જોઈ શકાય છે. વિદ્યુત ગોળાનો ફિલામેન્ટ એટલા ઊંચા તાપમાન સુધી ગરમ થાય છે કે તે પ્રકાશનું ઉત્સર્જન કરવા લાગે છે. જો તારમાંથી ઘણો વિદ્યુત પ્રવાહ પસાર થાય તો તાર એટલો બધો ગરમ થઈ શકે છે કે તે પીગળી તેમજ તૂટી પણ જાય. શું તારનું પીગળી જવું કે તૂટી જવું શક્ય છે ખરું? ચાલો આપણે તે ચકાસીએ. પ્રવૃત્તિ: આપણે આગળ બનાવેલો વિદ્યુત પરિપથ ફરીથી બનાવો, જો કે તેમાં વિદ્યુત કોષને સ્થાને ચાર વિદ્યુત કોષ ધરાવતી બેટરી અથવા બજારમાં મળતી 9 વોલ્ટની અહીં બતાવેલ બેટરીનો ઉપયોગ કરો. નિક્રોમ તારના સ્થાને સ્ટીલ વૂલનો પાતળો તાંતણો બાંધો. સ્ટીલ વૂલનો ઉપયોગ વાસણોને સાફ કરવા માટે થાય છે, જે સામાન્ય રીતે કરિયાણાની દુકાનમાંથી મળી રહે છે. જો ઓરડામાં કોઈ પંખો ચાલુ હોય તો તેને બંધ કરી દો. વિદ્યુત પરિપથમાંથી વિદ્યુત પ્રવાહને વહેવડાવો. સ્ટીલ વૂલના તાંતણાનું ધ્યાનથી નિરીક્ષણ કરો. સ્ટીલ વૂલનો તાંતણો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરના કારણે સળગી ઉઠે છે. તમે સ્ટીલ વૂલના ગૂંચળાને બેટરીના ધન તેમજ ઋણ ધ્રુવ અડકાડીને પણ આ પ્રવૃત્તિ સમજી શકો છો. પ્રકાશ મેળવવા માટે વિદ્યુત બલ્બ વાપરવામાં આવે છે, પરંતુ તે ઉષ્મા પણ આપે છે. એનો અર્થ થાય છે કે વિદ્યુત પ્રવાહનો કેટલોક ભાગ ઉષ્મા ઉત્પન્ન કરવામાં વપરાય છે. આ ઇચ્છનીય નથી, કારણ કે તેનાથી વિદ્યુતનો વ્યય થાય છે. ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ અને કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પ્સ CFLS વિદ્યુતના વધુ કાર્યક્ષમ પ્રકાશ સ્ત્રોત છે. હાલના સમયમાં લાઇટ એમિટિંગ ડાયોડ LED બલ્બના ઉપયોગમાં વધારો થયો છે. પ્રકાશની આપેલી તીવ્રતા ઉત્પન્ન કરવા માટે ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ અને CFL બલ્બની તુલનામાં LED બલ્બ વિદ્યુતનો ઓછો વપરાશ કરે છે. આથી LED બલ્બ વધુ વિદ્યુત કાર્યક્ષમ હોય છે અને તેથી તેની પસંદ કરવામાં આવે છે. તેમ છતાં વિદ્યુત બલ્બ, ટ્યુબલાઇટ કે CFLને ખરીદતા પહેલા બ્યુરો ઓફ ઇન્ડિયા સ્ટાન્ડર્ડ્સનો ISI માર્ક જોવો જોઈએ. હકીકતમાં કોઈ પણ વિદ્યુત ઉપકરણની ખરીદી કરતા પહેલા તેના પર ISI માર્ક હોવાનું ચકાસી લેવું જોઈએ. વિદ્યુત ઉપકરણ વાપરવા માટે સલામત છે અને ઉર્જાનો વ્યય ઓછામાં ઓછો કરે છે તેની ખાતરી ISI માર્ક આપે છે. નોંધ: ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ અને CFL બલ્બ વાયુરૂપ પારો ધરાવે છે, જે ઝેરી પ્રકૃતિ ધરાવે છે. આથી ક્ષતિગ્રસ્ત ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ કે CFL બલ્બનો નિકાલ સુરક્ષિત રીતે કરવો જરૂરી છે.
खास प्रकारनी धातुमांथी एवा तार बनाववामां आवे छे कि जेओ तेमांथी मोटो विद्युत प्रवाह पसार थता तरत ज पीगळीने तूटी जाय छे। आवा तार विद्युतना फ्यूज बनाववा माटे वपराय छे। बधाज बिल्डिंगोमां बधाज विद्युत परिपथोमां फ्यूज गोठवायेला ज होय छे। विद्युत प्रवाहने विद्युत परिपथमां सलामती पूर्वक वहेवा माटेनी महत्तम मर्यादा होय छे। जो अकस्माते सलामत मर्यादा करता विद्युत प्रवाह वधी जाय तो विद्युतनो वहन करता तार वधु पड़ता गरम थईने सळगवा पण लागे। जो विद्युत परिपथमां योग्य फ्यूज लगावेलो होय तो उड़ी जाय अने परिपथमां विद्युत प्रवाह बंद करी दे छे। आथी फ्यूज ए एवी सलामत रचना छे कि जे विद्युत परिपथमां थता नुकसान अने शक्य एवी आगनी घटनाने अटकावे छे। जुदा जुदा हेतुओ माटे जुदा जुदा प्रकारना फ्यूज वपराय छे। सावचेती, विद्युतनी मेन लाइनमां रहेला फ्यूजने जाते तपासवा माटे प्रयत्न करवो जोईए नहीं। जो कि तमे विद्युतना साधनोने रिपेर करती दुकानमां जईने बळी गयेला फ्यूज तथा नवा फ्यूजनी सरखामणी करो તે જ યોગ્ય છે। વિદ્યુત પરિપથમાં વધુ પડતો વિદ્યુત પ્રવાહ વહેવાનું એક કારણ વાહક તારોનો થતો સીધો પરસ્પર સંપર્ક છે। જ્યારે વાયરો પર રહેતું અવાહક સ્તર ઘસારાને કારણે નીકળી જાય છે ત્યારે આવું બની શકે છે, જે શોર્ટ સર્કિટની ઘટના સર્જે છે। જ્યારે એક જ વિદ્યુતના સોકેટમાં ઘણા ઉપકરણો જોડવામાં આવે છે ત્યારે તે વિદ્યુત પ્રવાહ વધી જવા માટેનું બીજું કારણ બને છે, જે વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગ ઉત્પન્ન કરે છે। તમે ન્યૂઝપેપરમાં ઓવરલોડિંગ તથા શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાના બનાવો વાંચ્યા જ હશે। હાલમાં ફ્યુઝના સ્થાને મિનિએચર સર્કિટ બ્રેકર એટલે કે MCB-નો વપરાશ વધવા લાગ્યો છે। આ ખાસ પ્રકારની સ્વિચ એટલે કે વિદ્યુત કળ છે, જે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતા વધી જાય ત્યારે ઓટોમેટિક બંધ એટલે કે ઓફ થઈ જાય છે। તમે તેને ચાલુ એટલે કે ઓન કરો ત્યારે ફરીથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે। MCB પર પણ ISI-ની નિશાની જોવી જરૂરી છે। સાવચેતી, ISI માર્કવાળા ચોક્કસ ઉપયોગ માટે ખાસ પ્રકારના બનાવેલા યોગ્ય ફ્યુઝનો જ હંમેશા ઉપયોગ કરવો જોઈએ। ફ્યુઝમાં ગમે તે તાર કે ધાતુની પટ્ટીનો ઉપયોગ ક્યારે પણ કરશો નહીં। વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર આપણે જોઈ અને તેને આપણા ફાયદા માટે કેવી રીતે વાપરીએ છીએ તે પણ આપણે શીખ્યા। શું તમે વિદ્યુત પ્રવાહની બીજી કોઈ અસર વિશે જાણો છો?